નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એન્જલ હોર્સ ચેનલમાં। આજે આપણે જોવા જઈ રહ્યા છીએ રેવલ ચાલની બે ઘોડીઓ, વીજળી અને રોજી। આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આ ઘોડીનું નામ છે વીજળી। વિડીયોમાં જોઈને તો તમને એવું લાગતું હશે કે આ ઘોડી કચ્છની છે। કચ્છની નથી, આપણે આંડલાથી લખુભાઈની ઘોડી છે। જગ્યા કચ્છની છે, ત્યાં ગઈ ત્યાંની પ્રેક્ટિસની છે। અને આ ઘોડી રોજી છે, આ પણ તેમની જ છે, આંડલાથી લખુભાઈની। આ બંને ઘોડીઓની ચાલ તમે જોઈને એવું લાગશે કે જાણે રોકેટ છૂટ્યું એવી બંને ઘોડીઓ છે। આ ઘોડી જોઈને તમે જણાવશો બંને ઘોડીઓ કેટલી ચાલતી હશે। વિડીયોમાં જોઈને મિત્રો કોમેન્ટ કરીને જણાવશો। પલાણે પલાણે ઘોડો પાણી દાન ને પછી વાવડે વાવડે વાતું થાય, આંખના પલકારે અલોપ થાય, ઈ તો મારા કાઠિયાવાડી અસો। ભલે ઘોડા વાકડા ને હલ બાંધવા હથિયાર, જાજા ઘોડામાં જીકવા અને મરવું એક જ વાર। મિત્રો તમે આ ઘોડીને જોઈ છે, જે પહેલાં હાંકતા હતા એ ઘોડીના રેગ્યુલર સવાર હતા। અત્યારે આપણે માથે બેઠા, જે સવારની પાસે ખુલીને હાલે એટલે આપણી પાસે ન હાલે। અને બીજી વસ્તુ કે ત્યાં હાલતી હતી ત્યાં ખુલ્લી જગ્યા હતી, કાચી જગ્યા હતી, તો ઘોડુંને કાચી જગ્યામાં અને રોડમાંથી હાલવામાં આટલો તફાવત છે। રોડમાંથી દબાઈ પકડાઈને હાલતું હોય ઘોડું, ખુલ્લી જગ્યા હોય તો ખુલ્લા પગે હાલતું હોય, એને કોઈ જાતનું ટેન્શન ના હોય કે કાંકરો આવશે, પાણો આવશે કે લપસી જાઉં। આ રોડમાંથી થોડું ઘોડું અચકાય હાલવામાં, લપટવાની બીક લાગે, નીચેની જગ્યા કડક હોય એટલે ખોલીને પગ ના નાખી શકે। તો આ બંને ઘોડી જોઈ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો।